નમસ્કાર, બજાર હેલ્પલાઇનમાં તમારું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. દર્શકોના પ્રશ્નોના ઉત્તર જાણીશું માર્કેટ એક્સપ્રેસ પાસેથી, પણ એ પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો પર. બજારની શરૂઆત મિશ્ર કારોબાર સાથે. નિફ્ટીમાં 0.5% ઉછાળો તો બેંક નિફ્ટીમાં આશરે 400 પોઈન્ટની તેજી, પણ મિડ કેપ ઇન્ડેક્સમાં આશરે 200 પોઈન્ટની વેચવાલી. અદાની ગ્રુપના શેર્સમાં નથી અટકી રહી વેચવાલી. એએસએમ લિસ્ટમાં આવવા છતાં પણ અદાની એન્ટરપ્રાઇઝીસમાં 30% નીચે. 7 સત્રોમાં 70% ઘટ્યો શેર. અંબુજામાં 8% તૂટ્યો. ગ્રુપના કેશવાળા શેરમાં લોઅર સર્કિટ. ડોલર ઇન્ડેક્સમાં મજબૂતીથી મેટલ શેર્સમાં આવ્યો ઘટાડો. હિન્દુસ્તાન કોપર, વેદાંતા, સેલ, હિન્ડાલ્કો 3 થી 5% નીચે. અને નિફ્ટીની 3 કંપનીઓ એસબીઆઈ, આઈટીસી અને ડિવિઝ લેબ આજે રજૂ કરશે ત્રિમાસિક પરિણામ. 61% વધી શકે છે એસબીઆઈનો નફો, તો આઈટીસીની સિગરેટ વોલ્યુમ ગ્રોથ 8 થી 11%ની વચ્ચે સંભવ. પરિણામ પર્વે એસબીઆઈમાં 2.5%નો ઉછાળો. અને ગુડ મોર્નિંગ. અને આજે માર્કેટ પર આપણે પહેલાં નજર કરી લઈએ તો એક પોઝિટિવ મૂડમાં ખાલી સેન્સેક્સ અત્યારે દેખાઈ રહ્યું છે અને એ બી ફ્લેટ ટુ પોઝિટિવ છે. નિયરલી 100 પોઈન્ટની આપણે અહીંયા તેજી જોઈ રહ્યા છે. 60,000ની ઉપર અહીંયા ટ્રેડ થતું દેખાઈ રહ્યું છે, 60,600ના લેવલ્સની આસપાસ. પણ બાકી નિફ્ટી, મિડ કેપ અને બેંક નિફ્ટી અત્યારે આપણને લાલ નિશાનમાં કામ કરતું દેખાઈ રહ્યું છે. નિફ્ટી અને બેંક નિફ્ટી ફ્લેટ ટુ નેગેટિવ ઝોનમાં છે, પણ 0.5%ની ઉપરનું દબાણ મિડ કેપમાં બનેલું છે અને નિયરલી 500 પોઈન્ટનું દબાણ અહીંયા આપણે જોઈ રહ્યા છે. 29,960ના લેવલ, 17,590ના લેવલ નિફ્ટીમાં અને બેંક નિફ્ટીમાં આપણે 40,660ના લેવલ જોઈ રહ્યા છે. માર્કેટ બ્રેથ નેગેટિવ છે. નિયરલી 2,356 કાઉન્ટર્સમાં અત્યારે આપણે વેચવાલી જોઈ રહ્યા છે. 500 કાઉન્ટરમાં ફક્ત ખરીદી ચાલી રહી છે. કયા એક ઇન્ડાઇસીસ પર એક નજર કરી લઈએ તો આજે નિફ્ટી ફિનાન્શિયલમાં થોડીક આપણે તેજી જોઈ રહ્યા છે. બાકી બધે આપણે આજે એક થોડી વેચવાલીનો માહોલ જોઈ રહ્યા છે અને સૌથી વધારે નિફ્ટી મેટલમાં 4.25%નો આપણે એક ઘટાડો જોઈ રહ્યા છે. રીઝન બિંગ જે ડોલર ઇન્ડેક્સમાં ઘટાડો આવે છે એની અસર આપણે નિફ્ટી મેટલ ઇન્ડેક્સ પર જોઈ રહ્યા છે. નેક્સ્ટ આપણે જોઈએ કે કયા બીજા કાઉન્ટર્સ, કયા બીજા સેક્ટર્સ દબાણ બનાવી રહ્યા છે. તો એ છે નિફ્ટી એનર્જી હોય ત્યાં પણ આપણે 2% દબાણ જોઈ રહ્યા છે. નિફ્ટી રિયાલિટીમાં 2%ની ઉપરનું દબાણ જોઈ રહ્યા છે. પીએસયુ બેંક, નિફ્ટી પીએસયુ બેંક પણ 2%ની ઉપરનું દબાણ બનાવી રહ્યું છે. એટલે અહીંયા આજે એક દબાણ સાથે કારોબાર ચાલતો આપણને દેખાઈ રહ્યો છે. પણ સ્ટોક સ્પેસિફિક એક નજર કરી લઈએ કે કયા કાઉન્ટર્સ દબાણ બનાવી રહ્યા છે. તો અદાની એન્ટરપ્રાઇઝીસ હજી પણ આપણે એક એએસએમમાં આવવા છતાં પણ એક વધારે આપણે દબાણ જોઈ રહ્યા છે. અને અત્યારે જોઈએ તો 25% દબાણ જોઈ રહ્યા છે. 1,173 પર કાઉન્ટર અત્યારે ટ્રેડ થતો દેખાઈ રહ્યા છે. અદાની પોર્ટ પણ 7.5%નું દબાણ બનાવી રહ્યું છે. ડીવીઝ લેબ હમણાં 3% દબાણ બનાવી રહ્યું છે. એના જે રિઝલ્ટ આવશે. બીપીસીએલ, હિન્ડાલ્કો, એનટીપીસી, ટાટા સ્ટીલ જેવા મેટલ કાઉન્ટર્સ દબાણ બનાવી રહ્યા છે. 1.5થી 3%ની વચ્ચેનું. ઓએનજીસી, ટાટા કન્ઝ્યુમર, એચડીએફસી લાઈફ જેવા કાઉન્ટર 1.5%નું દબાણ બનાવી રહ્યા છે. જે પોઝિટિવિટી આવી રહી છે એ થોડી ટાઇટનથી આવી રહી છે, જેના પણ જે આપણને રિઝલ્ટ જોવા મળશે. 4.5%ના એક તેજી સાથે. બજાજ ફિન્સર્વ પણ એ 2% તેજી સાથે કામકાજ કરી રહ્યું છે. એચડીએફસી બેંક, બજાજ ફિનાન્સ, યુપીએલ, એચડીએફસી આ બધા જ કાઉન્ટર એક સપોર્ટ આપવાની કોશિશ કરી રહ્યા છે. સાથે બ્રિટાનિયા અને એસબીઆઈ લાઈફ તરફથી પણ જે ક્લેરિફિકેશન આવ્યું છે એનું આપણે એક એના કાઉન્ટર પર અસર જોઈ રહ્યા છે.
પણ આગળ ચાલીશું અને વધારે વાતચીત કરીશું મેનેજમેન્ટ સાથે, કારણ કે અત્યારે રિઝલ્ટ સિઝન પણ ચાલુ છે અને બિરલા સોફ્ટના CEO અને MD अंगन गुहा अपनी साथ जुड़ा गया है। सर बहुत स्वागत है आपका CNBC बाजार में। और पहले तो अगर आपकी नंबर्स को देखें तो आई थिंक थोड़े वीकिश नंबर्स आए हैं, नेट लॉस आया है और रेवेन्यू में ऑफ कोर्स एक 2.5% की हमने बढ़ोतरी देखी है, लेकिन ओवरऑल आप नंबर को कैसे समझाना चाहेंगे? So thank you for having me on your show. So look, from our standpoint, I think we had a good quarter. Year on year, our revenue grew by 14%. On the margin front, you will see a little bit of a dip. And the reason for that is because we took a provision of about $19 million for one of our customers, Invacare, which has filed for bankruptcy. But otherwise, operationally, I think it was a strong performance. Okay, the other question what I wanted to ask you, have you made the provisions for all the, contingency what you were expecting for? So yeah, from a provision perspective, as of today, whatever we know, we have taken that provision. But of course, as you know, that the client is on Chapter 11. So we just got the intimation from the client about 36 hours ago. So we are looking at the intimation, and we will talk to the client and see where it goes from here on. But for now, whatever we knew, we've taken the provision. And any chance you are seeing that you may recover some part of it? We don't know that yet. Like I said, we are in the discussion. We will only know after maybe a couple of weeks. And what is your annual revenue from Invacare? So that is a little hard to say because it's a fixed price contract. So I can only tell you that 3% of our, actually a little less than 3% of our overall revenue is from Invacare. But it is hard to say from an exact number perspective. So, would it be okay to say that Q3 revenue is affected because of Invacare? Actually, no. The Q3 revenue was affected because it is a seasonally weak quarter. You know that there are furloughs in this quarter, and we saw unusual furloughs from our clients. Also, there were a certain number of projects that were on hold. As a result, we saw a little bit of a soft quarter in Q3, but we will recover in Q4. And do you think that the furlough will, fall on Q4 as well? We don't anticipate any furloughs in Q4, and also the projects that were on hold in Q3 have already started to come back in Q4, so we don't see that to be an issue. So going forward now, what is the outlook and what guidance would you want to give us, and how is the business taking place, and from the point of view of demand and overseas demand, domestic demand and overseas demand? Yeah, so we don't give guidance per se, so I will not be able to give you an exact number, but I can only tell you that Q4 operationally will be better than Q3. Of course, I want to keep Invacare outside because Invacare, like I said, it's hard to commit what's going to happen. But if you keep Invacare outside, Q4 will be better than Q3. As far as demand is concerned, demand is robust, both overseas as well as in India. And as we go forward, sectorially, like you've seen, BFSI has done very well. From our perspective, life sciences is turning around, manufacturing is turning around. So I'm very positive in terms of the outlook when it comes to demand. Tailwinds, how are you looking at that? And any more additions in that you're expecting? What is the trend you are seeing? Yeah, so as you've seen the results that we just declared, we had the best quarter in terms of deal wins. We delivered almost 231 million of TCV signings, which has been one of the best in our history. I think we will continue the momentum. I think in 4Q also, we've got a good pipeline, and we hope to convert some of that pipeline into good deal wins.
Earlier on, you had an aspiration that turnover will turn into a $1 billion by FY25. Do you hold that still? Yeah, we are committed to that. So look, I mean, from our perspective, $1 billion is a number that we want to go after. Of course, the timing may change a little bit because we don't know what's going to happen to Invacare. So we will see as it goes, but we are committed to deliver $1 billion in the future. We are investing in our frontline. We're investing in our capabilities to ensure that we build a very strong growth-oriented business, and that is something that we are fiercely committed to. The other part which we notice is that your headcount is declining a quarter-on-quarter basis. So what is the story there, and would you be adding some hiring, or what is your plan there? Yeah, so we are continuing to hire. So the headcount, and don't look at the headcount in isolation, because headcount going up or going down is also a matter of productivity, how you drive productivity, right? So in fact, in our case, we are continuing to hire people, but we will also drive higher productivity, which will essentially make sure that the people are rotated into other projects. So from that perspective, we are very confident. Okay, so on that note, all the very best for the next quarter too, and of course we'll keep on coming and chatting with you. But for now, all the very best for the next quarter. Thank you. તો બિરલા સોફ્ટના પરિણામ પર આપણે એક નજર કરી અને બિરલા સોફ્ટના કાઉન્ટર પર એક નજર કરી લઈએ તો આજે 1.2% ઉપરનો આપણે એક દબાણ જોઈ રહ્યા છીએ. 265 રૂપિયાના લેવલ પર આજે આ કાઉન્ટર ચાલી રહ્યો છે. પણ સાથે જ એક અત્યારે બ્રેકનો પણ સમય થઈ ગયો છે, પણ બ્રેક બાદ આપણા આજના ગેસ્ટ સાથે વાત કરીશું. ટર્ટલ વેલ્થના રોહન મહેતા અને વિલિયમ ઓનીલના પવનકુમાર જયસ્વાલ આપણી સાથે જોડાઈ જશે. તો અમારી સાથે જોડાયેલા રહેજો. The biggest budget exclusive. FM's first post-budget interview to a private news network. What does the budget mean for the investor, the consumer, the taxpayer, the economy? FM Nirmala Sitharaman speaks to Network 18 Editor-in-Chief Rahul Joshi. The FM interview, live and exclusive. પછી આપનું સ્વાગત છે અને એઝ પ્રોમિસ આપણી સાથે રોહન મહેતા અને પવનકુમાર જયસ્વાલ જોડાયા છે, તો આપણે એમનો એક વ્યૂ લઈ લઈશું. પવનજી, પહેલાં તમારી પાસે આવીશ. ગઈકાલે આપણે એક્સપાયરી જોઈ, એક ફ્લેટિશ એક્સપાયરી જોઈ, અને જે આપણે રેન્જ આપણે ગઈકાલે વાતચીત કરી હતી એ રેન્જની આજુબાજુ જ આપણે જોવા મળી છે. પણ હવે કઈ રીતનો નેક્સ્ટ વીકનો ટ્રેડ જોઈ રહ્યા છો? કારણ કે માર્કેટમાં દબાણ હજી બી યથાવત છે ફોર ધ રીઝન્સ વેલ નોન.
પણ કઈ રીતનો હવે તમે નજર રાખશો, કઈ રીતનો ટ્રેડ કરવો જોઈએ નિફ્ટી બેંકમાં? ગુડ મોર્નિંગ પ્રીતિજી. હવે માર્કેટમાં ઓબ્વિયસલી પ્રેશર તો છે, પણ જે અદાની મને તો આજે સ્પેશિયલી લાસ્ટ 30 મિનિટ્સમાં એમ થઈ રહ્યું છે કે મોસ્ટ પાર્ટ ઓફ દબાણ હવે એટલીસ્ટ ફ્રોમ અદાની સાઈડ હવે માર્કેટ એબ્ઝોર્બ કરી લીધેલો છે. સો એક એ ફેક્ટર છે. બીજું ફેક્ટર છે હવે નેક્સ્ટ વીકમાં આપણે આરબીઆઈ ની પોલિસી છે, તો એક 25 બેઝિસ પોઈન્ટ રેટ હાઇકના પણ લોકો એક્સપેક્ટ કરી રહ્યા છે, તે એક છે. અને તો માર્કેટમાં નો ડાઉટ નેક્સ્ટ વીકમાં પણ વોલેટિલિટી રહેશે. ટેકનિકલી વાત કરીએ તો જે 200 ડેઝ એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ છે, which is currently placed around 17,550, at least closing basis ઉપર તમે જોશો તો લાસ્ટ 5 days થી in this entire week એ બ્રીચ કરવાનો પ્રયત્ન કર્યો છે, પણ ઇન્ટ્રાડેમાં એટલે ક્લોઝ ઉપર થયું છે, તો એક પોઝિટિવિટી છે એમ કહી શકાય કે એટલીસ્ટ ઓન ક્લોઝિંગ બેસિસ ઇટ ઇઝ સ્ટીલ ઇન્ટેક્ટ. હવે આજે વીકલી બેસિસ ઉપર જોઈએ કે 17,550 નો હોલ્ડ કરે છે કે નથી કરતો, એક જોવાની વાત રહેશે. અને ઉપરમાં પણ જોઈએ તો જે 17,750 800 કાઇન્ડ ઓફ લેવલ એ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ પણ આવશે. એ ક્રોસ કરશે તો ફરીથી 18,000 ના રેન્જમાં રેઝિસ્ટન્સ આવશે, પછી ફોલોડ બાય 18,200 300. તો ઉપરમાં રેઝિસ્ટન્સ તો છે. તો માર્કેટ સ્ટીલ આઈ એમ નોટ સેઇંગ ધેટ ઇટ ઇઝ સ્ટીલ આઉટ ઓફ ધ વુડ, એટલે વોલેટિલિટી થી બહાર માર્કેટ નથી ગઈ, પણ અહીંથી ફર્ધર નેગેટિવ થશે એક જોવાની વાત રહેશે, કારણ કે નાઉ માય હોલ કન્સન્ટ્રેશન ઇઝ ઓન ધીસ 200 ડેઝ એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ. જો આજે વીકલી બેસિસ ઉપર એના નીચે ક્લોઝ આવશે તો મને એમ લાગે છે કે નેક્સ્ટ વીકમાં 17,200 કે 17 લેવલ જોવા મળી શકે. પણ જો હોલ્ડ કરશે તો વન્સ અગેન જે રેન્જ છે 17,500 થી લઈને 17,800 એ રેન્જમાં સ્ટ્રેટ કરશે નેક્સ્ટ વીકમાં પણ. તો 17,500 થી 17,800 ની વચ્ચે નેક્સ્ટ વીકમાં ટ્રેડ થતો આપણે જોઈ શકીએ છીએ. એ લેવલ્સની વચ્ચે નિફ્ટી આપણે જોઈ શકીએ છીએ. નિફ્ટી બેંક માટે આપનો વ્યૂ? જી, સો બેંકમાં પણ તમે જોશો તો 41,700 નો એક રેન્જ હતું, એ પણ બ્રીચ થઈ ગયેલો છે. અને લાઇકવાઇઝ નિફ્ટી બેંક નિફ્ટીમાં પણ તમે જોશો તો 200 ડેઝ એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ અહીં પણ છે, અને લાસ્ટ 4-5 ટ્રેડિંગ સેશનમાં એ ઇન્ટ્રાડેમાં બ્રીચ તો થયું છે પણ ક્લોઝ નથી થયું, તે એક પોઝિટિવ વાત છે. વન્સ અગેન એ પણ રેન્જ જે છે એ 39,500-600 ના આજુબાજુ નીચેમાં છે, અને 41,700 800 ના રેન્જ ઉપરમાં છે, એ રેન્જમાં છે. તો મોસ્ટ પ્રોબેબલી અહીં અત્યાર સુધી જોઈએ તો નિફ્ટી ઇઝ કમ્પેરેટિવલી બેંક નિફ્ટી કમ્પેરેટિવલી નિફ્ટી કરતા થોડુંક પોઝિટિવ દેખાઈ રહ્યું છે. સો એમ બની શકે કે નેક્સ્ટ વીકમાં નિફ્ટી એટલીસ્ટ એક વખત 41,600 41,700 ના લેવલ્સ આવતા જોવા મળી શકે નેક્સ્ટ વીકમાં. ઓકે, તો 41,600 41,700 આપણે લેવલ્સ આવતા જોઈ શકીએ છીએ નિફ્ટી બેંકમાં. નિફ્ટી કરતાં નિફ્ટી બેંક એક વધારે પોઝિટિવ ઝોનમાં ટ્રેડ કરતું દેખાઈ રહ્યું છે. પણ રોહન, ગુડ મોર્નિંગ. અને હવે આપણે મેજર ઇવેન્ટ્સ આપણે પાસ થતા જોઈ ગયા. એક બજેટ આવી ગયું, એફઓએમસીનું આવી ગયું. આજે આપણે જોઈ રહ્યા છીએ કે બેંક ઓફ ઇંગ્લેન્ડે પણ એક 0.5 પોઈન્ટનો વધારો કર્યો છે. નાવ વી આર વેઇટિંગ કે ઇન્ડિયા ડોમેસ્ટિકલીમાં આરબીઆઈ શું કરશે, અને હવે નજર ત્યાં બનેલી છે કે ક્યાં કઈ રીતે પગલાં લેવાય છે. યુઝ્યુઅલી બજેટ અને આરબીઆઈને જોતાં આપણે જોઈએ છીએ કે એ લોકો લોંગ ધ રોડ ચાલતા હોય છે, અને એ જ પ્રમાણના આપણે ચેન્જીસ જોઈશું. એક વખત આપણે ધારી રહ્યા હતા કે કદાચ હવે રેટ હાઇક ન થાય, પણ જે ગ્લોબલી આપણે જોઈ રહ્યા છીએ કે રેટ હાઇક થઈ રહ્યા છે, તો આપણે ડીકપલ પણ નથી કરી શકતા, નહીં તો આપણા કરન્સી પર અને ઘણી બધી આપણે ઇફેક્ટ થઈ શકે છે. કઈ રીતે તમે ત્યાં મુવમેન્ટ જોઈ રહ્યા છો, અને વીઝ માર્કેટ પર કઈ રીતે અસર થતા જોઈ રહ્યા છો? જે રીતે ઓફકોર્સ જે મેજર ફેક્ટર જે અત્યારે માર્કેટને સતાવી રહ્યો છે, પવનજી કહી રહ્યા છે કે કદાચ એ માર્કેટે એબ્ઝોર્બ કરી લીધું છે, પણ બીજા કયા એવા ફેક્ટર્સ જે માર્કેટને સતાવી શકે છે આગળ જતા? યા ઓફકોર્સ, ગુડ મોર્નિંગ. અને તમે જે બધા જ પોઈન્ટ કીધા, પરિબળો બધા જ બહુ એક્સ્ટ્રીમલી કનેક્ટેડ છે વિથ ઈચ અધર. કમિંગ બેક ફ્રોમ અદાની, ફ્રોમ ધ ટાઈમ અદાની, સર્ટનલી એક તો ડેન્ટ પડી જ ગયો છે કે જે ઇન્ડિયા ઇન્કમાં કોર્પોરેટ ગવર્નન્સના ઇશ્યુઝ છે. તો હવે એક બહુ મોટું એક કન્સર્ન બધા પર આવશે દર વખતે જ્યારે એફઆઈઆઈ ઇન્વેસ્ટ કરતી હોય કે ફોરેન કંપનીઝ એઝ એ ઇન્સ્ટિટ્યુશન ઇન્વેસ્ટ કરતી હોય તો that's not very healthy which has happened. So we all believe
we all propose કે Adani should come very strongly with its counter effect, અને જો એ આવશે તો ઇન્ડિયાની છબી જે છે એ બહુ મોટી વધારે ઇમ્પ્રુવ થશે. બીજું શું થાય છે કે અદાની, મિસ્ટર ગૌતમ અદાની was into the top 3 list of the richest, so he was too much in limelight in last 6 to 8 months. એ લાઇમલાઇટની લીધે it has been more impacted as the dent of the enemy. અને જો આનો આપણે નેગેટિવ સાઇડ પણ જોઈએ કે if nothing comes then still the problem comes, then there will be also a tension of political instability. Political instability જે આજ લગીન આટલા વર્ષથી હવે because of this government કોઈ કઈ કોઈને બોલી નહોતું શકતું, because ગુજરાતના વિન પછી તો it was clear chit that government has the lead because there is no opposition. Now people will start saying something about it and they don't have an answer for. So this is something which is terrific. Now coming to the other part of the markets, જ્યાં બીજી કંપનીના વેલ્યુએશન સારા છે, કંપની છે, તો ઓવરઓલ આ જગ્યા પર નંબર સારા આવશે, એ રીતના ગ્રોથ થશે, that will all be the factor. See, I believe that this too shall pass. સો આ પણ નીકળી જશે. આપણે આવી બહુ બધી કંપનીઝને ગ્રુપ જોયા છે કે જેના ખરાબ ટાઈમ આવેલા અને તો પણ માર્કેટ એને થોડું એક ટાઈમ પ્રેશર લઈ અને પછી પણ ચાલતું રહ્યું, બીકોઝ એટ ધ એન્ડ ઓફ ધ ડે અર્નિંગ્સ અને વેલ્યુએશનને કોઈ પણ દુનિયાનો કોઈ પણ માણસ એ જસ્ટિફિકેશનમાંથી બહાર નહીં નીકળી શકે. સો સારી કંપની, ગુડ મેનેજમેન્ટ, ગુડ વેલ્યુએશન એન્ડ ગુડ નંબર્સ આગળ જતા ગ્રોથ કરશે. સો વી આર સ્ટીલ બુલિશ ઓન ઓટોમોબાઈલ, PSU બેન્કિંગ, વી આર બુલિશ ઓન લોજિસ્ટિક્સ, we are bullish on IT services, specifically niche services. આ બધામાં we are still bullish and we keep on being to be bullish. ઓકે, ઓફકોર્સ હર્ડલ્સ આવતા હોય છે અને સિઝન બદલાતી હોય છે, બટ ધીસ ટાઈમ્સ શેલ પાસ ટુ. પણ ઘણા બધા પોઝિટિવ મોડ પણ છે માર્કેટમાં જો આપણે એક નિવેશ કરવું હોય તો. ને આપણે આગળ ચર્ચા કરતા જ રહીશું, પણ અત્યારે મારે લેવું પડશે એક બ્રેક. તો બ્રેક લઈને પાછા ફરી જોડાયા છે. પછી આપનું સ્વાગત છે. અને હવે દર્શકોના સવાલો તરફ આપણે વળીશું. ને રોહન, આજે જે સવાલો છે સ્વાભાવિક છે, કયા કાઉન્ટર પર આવી શકે છે? અદાની ગ્રુપ ઓફ કાઉન્ટર્સ પર, અંબુજાના કાઉન્ટર્સ પર એટલા બધા સવાલ આવ્યા છે, તો આપણે આઈ થિંક હું એક ક્લબ કરી દઈશ, કારણ કે બધાને જેને પૂછ્યા છે, જેને નથી પૂછ્યા, બધાને એક મનમાં ડર તો છે જ. તો જે ફર્સ્ટ સવાલ આવ્યો છે વિવેક લાડનો છે. અંબુજા સિમેન્ટમાં એમને 350માં રોકાણ કર્યું છે, 20 કાઉન્ટર છે, તો હવે મારે શું કરવું જોઈએ? સાથે જે બીજો એક નિમેશ લેવાનો સવાલ છે કે અદાણીના બધા સ્ટોકમાં જબરદસ્ત ધોવાણ થઈ ગયું છે, હવે મારે હોલ્ડ કરવાની રણનીતિ રાખી છે, તો એ બરાબર છે કે નહીં, એ પણ એમને પૂછ્યું છે. થર્ડ જે સવાલ આ જ ગ્રુપ પર આવી રહ્યો છે નિખિલ સાવાલિયાનો, કે અદાની એન્ટરપ્રાઇઝીસમાં અત્યારે શું ખરીદી કરવી જોઈએ કે અત્યારે અવોઇડ જ કરવો જોઈએ? તો એક મિક્સ બેગ ઓફ ક્વેશ્ચન્સ છે, કઈ રીતે તમે એડ્રેસ કરશો? અદાનીને આપણે બે પાર્ટમાં ડિવાઈડ કરી દઈએ. એક તો છે રિયલ અદાનીના સ્ટોક્સ છે, અદાની પોર્ટ્સ, અદાની એન્ટરપ્રાઇઝ, અદાની ટોટલ ગેસ, અદાની ટ્રાન્સમિશન, અદાની ગ્રીન.
અને then there are two subsidized company કે જે એ લોકોએ બાય કરી હતી. One is Ambuja Cement and second is ACC and Network, જે I think so it's NDTV. સો આ તમે સ્ટ્રક્ચર પર કરો, બીકોઝ આ બધી કંપનીઝમાં જે બીજી પાર્ટ ઓફ કંપનીઝ છે એમાં રિયલ વેલ્યુ છે, અને ફર્સ્ટ કંપની સ્ટીલ આર સો એક્સપેન્સિવ. મેં ગઈકાલે જ ટ્વીટ કરેલી, આજે પણ ગઈકાલે લગીન પણ અદાની એન્ટરપ્રાઇઝ માટે 150 times ઓફ વેલ્યુએશન, સો ધીસ એક્ઝોર્બિટન્ટ. સો કમિંગ ટુ ધ પાર્ટ કે ફર્સ્ટ ક્વેશ્ચન ઇઝ દેટ કે શું કરવું જોઈએ, હોલ્ડ કરવું જોઈએ. પર્સનલી આઈ થિંક સો જે સ્ટોક્સમાં એક્ઝિટ કરવા જોઈએ, સ્ટોકમાં સેલર સર્કિટ છે તો એઝ સચ યુ કાન્ટ એક્ઝિટ. અને જે સ્ટોક જે ખુલ્લા છે ઇટ ઇઝ એક્સ્ટ્રીમલી ઓવરસોલ્ડ. તો આ લેવલ પર I would not be the right person to recommend you that what you should do, because it depends on to risk appetite to risk appetite. I think so જો કોઈની risk appetite સારી હોય તો હોલ્ડ કરી શકે છે, બીકોઝ હવે એક્સ્ટ્રીમ ઓવરસોલ્ડ થઈ ગયું છે. તો અહીંયાથી એક બાઉન્સ બેક આવી અને પછી ત્યારે તમે એક ડિસિઝન લઈ શકો છો. બાય કરી શકીએ તો આઈ બિલીવ કે હંમેશા ફોલિંગ નાઇફ શુડ નેવર બી બોટ, બીકોઝ એવું સ્ટ્રક્ચર અત્યારના બહુ કશ્મકશ પર છે. ખાલી સ્ટોક તૂટી ગયો એટલા માટે લેવું જરૂરી નથી, હજી પણ કોઈ એક્સ્ટ્રીમ વેલ્યુએશન પર નથી. જો લેવું હોય તો આઈ બિલીવ સ્ટીલ અંબુજા સિમેન્ટ અને એસીસી ઇઝ સ્ટીલ સ્ટોક ટુ બાય, બીકોઝ ઇટ અ વેરી ગુડ વેલ્યુએશન, રિયલી ગુડ બિઝનેસ અને ડિસન્ટ કામ કરી રહ્યો છે. એટલે તમે જોશો પણ જ્યારે સ્ટોક બધા જ પેકમાં સૌથી વધારે જો ઓછું તૂટ્યું હોય દેટ ઇઝ એસીસી. સો ઓન ધેટ નોટ એસીસી કુડ બી અ બાય, પણ રેધર બાકી બધામાં આઈ વુડ સજેસ્ટ કે એક વખત થોડું રાહ જોયું અને પછી ડિસિઝન લેવું રાઈટ છે. સો on the exit point, it depends on your risk appetite, but on new fresh buying, I will tell to avoid and wait. ઓકે, તો એક્ઝિટ પોઈન્ટ તમારા રિસ્ક એપેટાઇટ પર નિર્ભર કરે છે. ફ્રેશ બાઇંગ માટે હજી અમે સલાહ નથી આપતા, કારણ કે હજી પણ એક ફોલિંગ ગ્રાઉન્ડ પર છે આ કાઉન્ટર. જરા એને સ્થિરતા આવવા દો. જે અત્યારે જે ન્યૂઝમાં ગરમાગરમી છે એને જરા સ્થિરતા આવવા દો અને પછી આપણે એક ડિસિઝન લઈ શકીએ છીએ. તો વેઇટ એન્ડ વોચની અત્યારે તમારે પોલિસી રાખવાની છે. અને નેક્સ્ટ સવાલ પર આપણે જઈએ. તો રોહન, તમે કહ્યું કે જો ખરીદી કરવી હોય તો યુ વુડ પ્રિફર એસીસી, રાઈટ? Yeah. ઓકે, તો એસીસીમાં અગર જો ખરીદી કરવી, પવનજી એસીસીના તમે ચાર્ટ્સ જો જોઈ શકો, કોઈ એન્ટ્રી પોઈન્ટ હમણાં મળતો હોય તો? જી, સો આ જે રીતનું પૂરું ડેવલપમેન્ટ છે, તો અત્યારે માર્કેટ જે સ્ટોક્સ જે પણ છે અદાની ગ્રુપના, ઇન્ક્લુડિંગ એસીસી, અંબુજા, એ બધા સેન્ટિમેન્ટ ઉપર ચાલી રહ્યા છે, ના કે કોઈ વેલ્યુએશન. એવું તો કંઈ થયું નથી કે 5-7 ડેઝમાં કે એક વીકમાં વેલ્યુએશન બગડી ગયું છે. ઇટ ઇઝ ઓલ અબાઉટ માર્કેટ સેન્ટિમેન્ટ. તો માર્કેટ સેન્ટિમેન્ટ અત્યારે નેગેટિવ છે એટલે સ્ટોક્સ ફોલ થઈ રહ્યા છે, અને એમ કહી શકીએ તો શાર્પ ફોલ છે, એટલે બહુ સ્પીડી ફોલ થયું છે લાસ્ટ 1 વીકમાં. તો સેન્ટિમેન્ટ અત્યારે ખરાબ છે, બટ કોઈને ટ્રેડિંગ કરવું હોય કે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો આ ત્યાં લેવલ ઉપર કરવું કે નથી કરવું એક બહુ ડિફિકલ્ટ ક્વેશ્ચન છે. લેવલ્સ પ્રમાણે વાત કરીએ તો એસીસી, તો મને એમ લાગે છે કે એસીસી હવે અહીંથી કરન્ટલી ઇટ ઇઝ ટ્રેન્ડિંગ અરાઉન્ડ 1830-35 ના રેન્જમાં છે. તો મને ટેકનિકલ્સ લેવલ્સ પ્રમાણે એટલીસ્ટ અહીંથી દેખાય છે કે આ પર્ટિક્યુલર જે લેવલ છે 1800 નો, આ લેવલ ઉપર જે ફોલ છે એક વખત એક રેઝિસ્ટ થવો જોઈએ અને એક સારો એવો બાઉન્સ બેક બનવો જોઈએ એટલીસ્ટ 2000-2050 સુધીનો. ટેકનિકલી અત્યારે દેખાય છે, પણ જે રીતનું સેન્ટિમેન્ટ છે, તો સેન્ટિમેન્ટ ઇઝ ઓલવેઝ એ ભારી પડે છે. બધું એનાલિસિસ ટેકનિકલ હોય, ફંડામેન્ટલ હોય, ક્વોન્ટિટેટિવ હોય, ગમે તે હોય. તો હું એમ નથી કહેતો કંઈથી બાઉન્સ બેક નહીં બની શકે, અને મને એમ પણ લાગે છે કે ટેકનિકલી કંઈથી ફોલ જે છે અરેસ્ટ થવો જોઈએ. તો એ once again, as our another person said, that it is a matter of your risk appetite. So રિસ્ક કેપેસિટી, બેરિંગ કેપેસિટી હોય, ઓબ્વિયસલી એક્સપ્લોર કરી શકે છે 2000-2050 ના લેવલ્સ માટે ઉપરમાં. ઓકે, તો રિસ્ક કેપેસિટી હોય, જે રોહને પણ કહ્યું અને પવનજી પણ કહી રહ્યા છે, તો તમે એસીસી તરફ જોઈ શકો છો 2000+ ટાર્ગેટ્સ માટે. અને સેન્ટિમેન્ટ્સ અત્યારે નરમ છે માર્કેટમાં, એટલે આપણે આ એક સ્થિતિ જોઈ રહ્યા છીએ. પણ સેન્ટિમેન્ટ્સ બગડતા બી વાર નથી લાગતી માર્કેટમાં, અને સેન્ટિમેન્ટ્સ સુધારતા પણ વાર નથી લાગતી. ફ્યુ પોઝિટિવ્સ સેન્ટિમેન્ટ્સ સુધારી દે છે, એટલે આ તો માર્કેટ છે, એટલે આપણે એક કોશિયસ વ્યૂ સાથે આગળ વધવાનું છે અને તમારા રિસ્ક એપેટાઇટ પર તમારે નજર રાખવાની છે. નેક્સ્ટ સવાલ પર જઈએ. અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે પવનજી, એક રીતેશ પટેલનો આવી રહ્યો છે વાપીથી. રેનુકા શુગર 200 કાઉન્ટર છે 51 રૂપિયાના. કેવો લાગે રેનુકા શુગર, અને શુગર સેક્ટરમાં કોઈ તમને કાઉન્ટર્સ ગમતા હોય તો? જી, અત્યારે ટાઈમ બિંગ તો કોઈ એવું સ્ટોક નથી મેડમ ઓવરઓલ આ પર્ટિક્યુલર સ્પેસમાંથી. અને રેનુકા સુગરમાં પણ હવે થોડુંક નેગેટિવિટી એક્સટેન્ડ થઈ રહ્યું છે નીચેમાં. કાઉન્ટર્સ જે છે કે કી મૂવિંગ એવરેજીસ ને બ્રીચ કર્યો છે, ટ્રેન્ડ લાઇન ને બ્રીચ કર્યો છે,
અને મોમેન્ટમ પણ ડિટોરિયોરેટ થઈ રહ્યું છે વીકલી ચાર્ટ ઉપર સ્પેશિયલી. તો અત્યારે તો ટાઈમ બિંગ આ પર્ટિક્યુલર કાઉન્ટર અવોઇડ કરવાનો સલાહ આપીશ, બાય કરવાનો સલાહ નહીં આપું. અને બીજા બધા કાઉન્ટર પણ મને આ પર્ટિક્યુલર આ સ્પેસમાં એટલું બધું એટ્રેક્ટિવ નથી દેખાતું, હું બાય માટે પણ સજેસ્ટ કરી શકું. ઓકે, અવોઇડની અત્યારે સલાહ મળી રહી છે. પછી સાથે જ એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહીશું. પછી આપનું સ્વાગત છે અને 12 વાગી ગયા છે તો આપણે એક માર્કેટ પર નજર કરી લેવી જોઈએ. તો માર્કેટમાં એક સ્લાઇટ રિકવરી જરૂરથી આવી છે. આપણે અડધા ટકાની સ્લાઇટ નીચેની ખરીદી સેન્સેક્સ અને બેંક નિફ્ટીમાં જોઈ રહ્યા છે, એટલે ફ્લેટ ટુ પોઝિટિવ કારોબારમાં આપણે અત્યારે જોઈ રહ્યા છે. નિફ્ટીમાં આપણે 5% આસપાસની ખરીદી જોઈ રહ્યા છે, 17,650ના લેવલ્સ. સેન્સેક્સમાં 60,200ના લેવલની ઉપર ટ્રેડ થઈ રહ્યું છે અને 40,800ના લેવલની ઉપર બેંક નિફ્ટી અત્યારે ટ્રેડ થઈ રહ્યું છે 150 પોઈન્ટની તેજી સાથે. પણ મિડ કેપમાં હજી પણ દબાણ યથાવત છે, પણ આપણે જે શરૂઆત કરી હતી એનાથી એક દબાણ ઘટ્યું છે. અત્યારે 1.1%નું દબાણ છે, 370 પોઈન્ટનું દબાણ બનેલું છે. 30,054ના લેવલ. ખરીદી વધી છે 616 કાઉન્ટરમાં અત્યારે આપણે ખરીદી જોઈ રહ્યા છે. 2,238 કાઉન્ટરમાં હજી પણ વેચવાલું ચાલુ છે. તો એક સ્લાઇટ આપણે રિકવરી માર્કેટમાં આવતા જોઈ રહ્યા છે. હવે કયા કાઉન્ટર્સ એટ્રીબ્યુટ કરી રહ્યા છે આ ખરીદીને ને આ રિકવરીને, એના પર એક નજર કરી લઈએ. તો જે ખરીદી થોડી આવતી દેખાઈ રહી છે એ થોડી અદાની એન્ટરપ્રાઇઝીસમાં જોઈ રહ્યા છે 1.5%, 2% ઉપરની, અને સાથે અદાની પોર્ટમાં પણ 0.5% આપણે ખરીદી જોઈ રહ્યા છીએ. મેટલ કાઉન્ટર્સમાં એક ખરીદી આવતા જોઈ રહ્યા છે. હિન્ડાલ્કો, ટાટા સ્ટીલ સાથે જ ગ્રેસિમમાં પણ આપણે ખરીદી આવતા જોઈ રહ્યા છે. નેક્સ્ટ આપણે જોઈ રહ્યા છીએ તો આઈટીસીમાં 1% આપણે ખરીદી આવતા જોઈ રહ્યા છે. તો ઘણા બધા કાઉન્ટરમાં જે રેડ ઝોનમાં ચાલતા હતા એમાં ખરીદી આપણે જોઈ રહ્યા છીએ.
છે ને પ્લસ ટાઇટન, સન ફાર્મા, અલ્ટ્રાટેક સિમેન્ટ, બજાજ ફિનાન્સ આ બધામાં ખરીદી ચાલુ જ છે ને ત્યાં થોડી વધી પણ રહી છે. તો એક સારા અત્યારે સ્લાઇટ સારા આપણે સંકેત જોઈ રહ્યા છે, જોઈ રહ્યું કે કેટલું સસ્ટેન કરી શકે છે. પણ નેક્સ્ટ આપણે જઈએ ડીબી કોર્પના રિઝલ્ટ્સ આપણે આવતા જોયા હતા અને એના નંબર્સ પર એક પલ્લા ધ્યાન રાખી દઈએ કારણ કે એનું મેનેજમેન્ટ આપણી સાથે જોડાશે. તો એક નંબર પર હું તમને હેડ્સ અપ આપી દઉં. નેટ પ્રોફિટમાં આપણે ઓફકોર્સ 44% એક ઘટાડો જોયો છે યર ઓન યર બેઝિસ પર 48.3 કરોડ પર આવ્યો છે 86.50 કરોડની અગેન્સ્ટ. સાથે જો રેવન્યુ જોઈએ તો 3.7%નો ઉછાળો જોઈ રહ્યા છે 545.50 કરોડની સામે 565.80 કરોડ પર રેવન્યુ આવતા જો દેખાઈ રહ્યો છે. એબિટામાં આપણે 34થી 35%નો એક ફોલ જોઈ રહ્યા છે 92 ક્રોર્સ પર. માર્જિનમાં પણ એક મેસિવ આપણે ફોલ જોઈ રહ્યા છે 25.9%થી 16.3% પર માર્જિન આવતા દેખાઈ રહ્યા છે. પણ વધારે વાતચીત કરીશું मैनेजमेंट સાથે. डीपी कॉर्प प्रमोटर डायरेक्टर गिरीश अग्रवाल अपने साथ जुड़ाई गया है. गिरीश जी, बहुत स्वागत है आपका CNBC बाजार में. और ये नंबर्स थोड़े वीक लग रहे हैं ये क्वार्टर के. ईयर ऑन ईयर में भी हम देखें तो रेवेन्यू में ऑफकोर्स आपने थोड़ा एक मार्जिनल इम्प्रूवमेंट किया है, लेकिन नेट प्रॉफिट देखें, एबिटा देखें, उसमें एक रिडक्शन आया है और मार्जिन पे भी डेंट पड़ा है. कैसे समझाएंगे ओवरऑल नंबर्स को? देखिए, रेवेन्यू जो है उसमें हमारी टीम की मेहनत है कि हमने जाके एडवर्टाइजिंग में लोगों को कन्विंस किया, हमारे एडवर्टाइजर्स को साथ में लिया, हमारे मार्केट में बॉयंसी बनी हुई है, तो रेवेन्यू तो आ गई. अब ये जो कॉस्ट है, जैसे आपने देखा कि कॉस्ट बढ़ गई इसलिए हमारा मार्जिन कम हो गया. अब कॉस्ट बढ़ने का एक ही कारण है, वो है न्यूज प्रिंट. अगर आप इस पूरी कॉस्ट को इवैल्यूएट करके देखें तो न्यूज प्रिंट में 40% की कॉस्ट बढ़ी है और मेरी जो बाकी की कॉस्ट है उसमें सिर्फ 2% का इजाफा हुआ है. बाकी कॉस्ट सिर्फ 2% बढ़ी है, लेकिन न्यूज प्रिंट की कॉस्ट 40% बढ़ी है. अब न्यूज प्रिंट अनफॉर्चुनेटली मेरे हाथ में नहीं है, क्योंकि यूक्रेन वॉर के चक्कर में रशिया से जो इम्पोर्टेड मटेरियल आता है वो महंगा हो गया. पैरिटी चेंज हो गई तो जो इंडियन मिल्स हैं जो न्यूज प्रिंट बनाती हैं उन सब ने भी अपने अपने प्राइस बढ़ा दिए. लेकिन अच्छी बात यह है कि अभी जैसे हमारा जो न्यूज प्रिंट का भाव जो हम खरीद रहे हैं, यूज कर रहे हैं, वो करीबन 63,000 रुपीज पर टन है. इसमें ऑलरेडी हम इस क्वार्टर में जनवरी, फरवरी, मार्च में 4% का रिडक्शन देख रहे हैं और अगले आने वाले क्वार्टर में भी लग रहा है कि हर क्वार्टर में ये 3-3, 4-4% आगे चल के और कम होगा. तो एक बड़ा रिलीफ न्यूज प्रिंट में जो है वो हम सबको मिल रहा है. तो जो रेवेन्यू आपने इतना मैनेज किया है, जो भी 3.7% की बढ़ोतरी हमने देखी है, क्या आप आगे जाके रेवेन्यू में कितना आप देख रहे हैं, कितनी बढ़ोतरी हो सकती है? एड रेवेन्यू में कुछ बढ़ोतरी आप देख रहे हैं? और जो भी आप रेवेन्यू आपका इनवर्ड है वो सब क्या इनपुट कॉस्ट में ही चला जा रहा है? कैसे आप मैनेज कर रहे हैं? नहीं, रेवेन्यू में तो हम बहुत कुछ देख रहे हैं. जैसे अगर जनवरी का महीना आप देखिए तो हमारी बहुत स्ट्रॉन्ग डबल डिजिट ग्रोथ हुई है अभी जनवरी में. स्ट्रॉन्ग डबल डिजिट ग्रोथ, बहुत बढ़िया ग्रोथ है. और जिस तरह का बजट अभी आया है 2 दिन पहले, उससे हमको बहुत आशा है, बहुत उम्मीद है कि ये अगला साल जो है वो बहुत दमदारी का जाएगा. तो बजट अच्छा होना, मार्केट का अच्छा होना, ये अगर कंटिन्यू रहा तो वेरी स्ट्रॉन्ग डबल डिजिट ग्रोथ की रेवेन्यू ग्रोथ इस साल होनी चाहिए. साथ में एक दूसरा जो ट्रेंड हमने देखा है कि ऑनलाइन सब पढ़ लेते हैं, फिजिकल अभी लोग पसंद नहीं करते हैं. तो भी एक ग्रुप ऐसा भी है, मे बी यंगर ग्रुप, उसका आपको कुछ डेंट पड़ा है और उसको वो एरिया आप कुछ डेवलप कर रहे हैं? देखिए, जो आपने बोला कि ऑनलाइन में कुछ लोग पढ़ लेते हैं, बिल्कुल आप सही बोल रहे हैं कि एक ऑडियंस होती है, सोचती है कि ऑनलाइन से काम चल जाएगा. लेकिन हमारे मार्केट्स में न्यूज़पेपर, जैसे मेरी आज 43 लाख के आसपास कॉपीज खड़ी हुई है आज की तारीख में, तो दैट क्लियरली इंडिकेट्स कि हमारे मार्केट में तो लोग अखबार पढ़ रहे हैं. हाँ, मेट्रो शहरों में थोड़ा सा लोग सोचते हैं कि अब सुबह टाइम नहीं है अखबार का, या कोविड के चक्कर में बंद हो गया था तो छोड़ देते हैं. यंगर जनरेशन की जो आपने बात की, देखिए यंगर जनरेशन एक बहुत लिमिटेड सेगमेंट है जो अखबार में वैसे भी जुड़ा हुआ है. और उसके लिए हमने अपना ऐप जो बनाया हुआ है उसी के लिए है कि जो लोग किसी कारण से, मान लीजिए वो यंगर हैं और उनको अखबार पढ़ने में मजा नहीं आता, वो नहीं पढ़ रहे हैं, या जो लोग बिजी हो जाते हैं कि मान लीजिए मैं ट्रैवल कर रहा हूँ, कि अभी मैं आपसे इंटरव्यू दे रहा हूँ, इस वक्त मैं बंबई में बैठा हूँ. अगर मैं अहमदाबाद में होता तो अभी दिव्य भास्कर पढ़ रहा होता, भोपाल में होता दैनिक भास्कर पढ़ रहा होता. अब चूंकि इन दोनों जगह नहीं हूँ तो मैंने आज अपने ऐप पे अपने दोनों अखबार पढ़ लिए. तो ये हम दोनों काम कर रहे हैं कि आदमी अखबार भी पढ़े, फिजिकल हमारा बढ़िया सुबह आधा घंटा 40 मिनट हमको देता है हमारा हर पाठक, और जो लोग किसी कारण से ट्रैवलिंग कर रहे हैं नहीं पढ़ पाते उनके लिए हमारा ऑनलाइन ऐप
साथ में मार्जिन अगर देखें तो वहाँ एक काफ़ी कटौती हमने देखा है, मार्जिन बहुत थोड़े लो आए हैं। अभी मार्जिन में आप कैसे इम्प्रूवमेंट करेंगे? अगर आपने कहा है कि 3-4% अभी इनपुट कॉस्ट आपका रॉ मटेरियल पे कम होता जाएगा, मार्जिन पे अभी आप कैसे टारगेट रख के चल रहे हैं? जैसे मेरा 17% का EBITDA मार्जिन है, तो उस 17% में अगर जैसे जैसे न्यूज प्रिंट कॉस्ट की कम होगी वो सीधे बॉटम लाइन में ऐड होना है, और जो एडवर्टाइजिंग रेवेन्यू और बढ़नी है वो भी बॉटम लाइन में ऐड होना है। तो फ्रॉम हेयर गोइंग फॉरवर्ड जो मुझे क्लियर लगता है कि ये जो मार्जिन है इसको बढ़ना ही है आगे, वापस जो हमारा 27-28% का EBITDA मार्जिन होता था हम वहां बिल्कुल पहुंचेंगे। जी, आपकी दूसरे भी वर्टिकल्स है, वहाँ से आप कैसे देख रहे हैं, वहाँ ग्रोथ ऑफ बिजनेस कैसे देख रहे हैं? रेडियो देखिए काफी अच्छा चल रहा है। रेडियो में थोड़ी सी अभी ग्रोथ कम है क्योंकि उनका लास्ट ईयर का बेस काफी स्ट्रॉन्ग था। कोविड के चक्कर में रेडियो उतना ज्यादा कम नहीं हुआ था, तो इसलिए थोड़ा सा उनको प्रेशर है अभी हायर बेस पे ग्रोथ दिखाने का। तो मैं समझता हूँ अगले 1-2 क्वार्टर में वो भी जो है वो इम्प्रूव हो जाएंगे। इसके अलावा जो सारा फोकस है हमारा वो है पेपर पे, अखबार पे, और इसीलिए उसमें हम ग्रोथ दे रहे हैं। अगर आप दूसरे पीयर ग्रुप्स को देखें, जो होते हैं ना दूसरे कॉम्पिटिटर हमारे जो बोलते हैं उनको देखें, तो आई थिंक हमारी कंपनी दूसरे कॉम्पिटिटर से तो बहुत बेटर परफॉर्म कर रही है। चलिए, नेक्स्ट क्वार्टर के लिए हम आपको बेस्ट विशेस देना चाहेंगे, और थैंक यू हमारे साथ जुड़ने के लिए और अपने व्यूज़ हमारे साथ शेयर करने के लिए। थैंक यू। અને સાથે જ ડીબી કોર્પના એક આપણે કાઉન્ટર પર નજર કરી લો. આજે ઓફકોર્સ એક 5% ઘટાડો જોઈ રહ્યા છે. 104ના લેવલ પર ડીબી કોર્પ ચાલી રહ્યો છે. રોહન, ક્વિકલી ડીબી કોર્પ અને અર્લિયર ઓન આપણી સાથે બિરલા સોફ્ટનું પણ મેનેજમેન્ટ જોડાયું હતું. બંને કાઉન્ટર્સ તમને કેવા લાગે? સી તમે જે વાત કરી એ બહુ પરફેક્ટ સટીક ક્વેશ્ચન્સ હતા કે જે એક બહુ મોટું વેલ્યુ માઇગ્રેશનલ ચેન્જ આવી રહ્યું છે ન્યૂઝપેપર્સમાં, એડવર્ટાઇઝમેન્ટ્સમાં, અને દેટ ઇઝ વોટ વી શુડ નોટ ફોરગેટ, કારણ કે આ વેલ્યુ માઇગ્રેશન ધીરે ધીરે જ થતું હોય. કોઈ પણને એવું લાગતું હોય કે કે આ ધીરે ધીરે થઈ રહ્યું છે, હજી અમારી પાસે છે જ તે લોકો, પણ એવું નથી હોતું. પણ સો દેટ ઇઝ વોટ આઈ બિલીવ. આઈ સ્ટીલ રિમેમ્બર કે હું 2012માં જ્યારે યુએસ ગયો હતો ત્યારે ન્યૂઝપેપર્સ આર એક્સ્ટ્રીમલી કોસ્ટલી, બિકોઝ ન્યૂઝપેપર ત્યાં વાંચવાવાળા વ્યક્તિ એવા જ લોકો હતા જે પ્રિન્ટમાં પૈસા ઇન્વેસ્ટ કરતા હતા, અને દેટ ઇઝ વોટ ઇઝ ગોઈંગ ટુ હેપન ઇન નેક્સ્ટ 3 to 4 years ઇન ઇન્ડિયા. સો ઓન દેટ કેટેગરી કે ન્યૂઝ પ્રિન્ટ વાળી વસ્તુ નીકળી જશે ધીરે ધીરે. એસઈઓ, ઇન્સ્ટાગ્રામ્સ, સોશિયલ મીડિયાએ એટલું બધું ઓનલાઈન એડવર્ટાઇઝમેન્ટ લઈ લીધું છે કે ન્યૂઝપેપર પર એડવર્ટાઇઝિંગ ઇઝ ગેટિંગ હેવિયર. બિગ names like Bennett and Coleman, જે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા ઇઝ નાઉ પ્રમોટિંગ કે તમે અમારે ત્યાં એડવર્ટાઇઝમેન્ટ કરો, because still people are reading newspaper. So this is the first sign that people are getting out of newspaper. And radio is an extremely competitive market. So on that scale, we are not very comfortable કે અમે DB Corp માં કે કોઈ બી લેવલ પર ઇન્વેસ્ટમેન્ટ કે બાય રિકમેન્ડેશન આપીએ. So it would be negative from my side. Birla Softમાં numbers are better, I think so. But the problem with the company is that there is too much of competition into the business. અને કેપની સ્મોલ કેપની સેગમેન્ટમાં મને બહુ બધી વધારે સારી કંપનીઓ અવેલેબલ છે પિયર કેટેગરાઇઝેશનમાં. સો ઓન ધેટ નોટ, અને this quarter it has posted a loss, અને with TTM profit of not a great growth comparatively. તમે જોવા જાઓ તો આની સેગમેન્ટની કંપનીઝ KPIT Tech છે, LTTS છે, LTI છે, આ બધી કંપનીઝ have done much fairly better than the company what it is. So on that scale, companies decent, but બીજી peer companies are more better. એબ્સોલ્યુટલી. અને રોહન, તમે જેમ કહ્યું પ્રિન્ટ મીડિયા પર, તો વી આર લૂઝિંગ ધ ફ્લેવર. અને જે રીતે અબ્રોડમાં હોય છે કે દે હેવ ટુ પ્રમોટ ટુ રીડ ધ પેપર્સ અને ગિવિંગ ફ્રી કોપીઝ ઓન ધ ટ્યુબ સ્ટેશન્સ કેવી રીતે. અને આપણે એ જોયું છે ને અહીંયા પણ એક ચેન્જ, આપણે એક ટ્રાન્સફોર્મેશન જોઈ રહ્યા છે. ઓલ્ડર પીપલ, હજી ઓલ્ડર ક્લાસ છે, હજી પ્રિફર કરે છે ફીલ ઓફ પેપર એન્ડ રીડિંગ ધ ન્યૂઝપેપર વિથ ધ કપ ઓફ ટી ઇન ધ મોર્નિંગ. પણ જે નવું જનરેશન જે આવી રહ્યું છે, આઈ થિંક જ્યારે ટ્રાવેલ કરતા હોય એ મોબાઈલ પર જોઈ લીધું, આઈપેડ પર જોઈ લીધું, અને આપણે જો બુક્સ પર રીડ કરતા હોય છે તો હવે કિન્ડલ પર આપણે વાંચતા થઈ ગયા છે. તો એક ટ્રાન્સફોર્મેશન આપણે આ પ્રિન્ટ મીડિયામાંથી જોઈ રહ્યા છે. પણ ઓફકોર્સ આપણે આગળ ચર્ચા કરીશું, દર્શકોના સવાલ પણ લઈશું, પણ લેવો પડશે અત્યારે મારે બ્રેક. તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો.
છે આપનું સ્વાગત છે ને એક માર્કેટ પર જો નજર કરવી હોય તો આપણે કરી લેવી જોઈએ કારણ કે HDFC બેંક જુઓ અને ઇન્ડસઇન્ડ બેંક જુઓ અહીંયા 2% ઉપરની આપણે ખરીદી આવતા જોઈ રહ્યા છે. બેંક ઓફ બરોડામાં પણ આપણે 1.25% ઉપરની અત્યારે ખરીદી જોઈ રહ્યા છે અને બાજી પણ બેંક ઓફ બરોડાના પણ નંબર્સ આવવાના છે એટલે એક બેન્કિંગ કાઉન્ટર્સ તરફથી આપણે એક 60 બેઝિસ પોઈન્ટની તેજી જોઈ રહ્યા છે. નિયરલી 240 પોઈન્ટની તેજી સાથે 40,900ના લેવલ્સ. નિફ્ટીમાં આપણે 0.5%ની આસપાસની તેજી જોઈ રહ્યા છે અને 0.5%ની ઉપરની તેજી આપણે સેન્સેક્સમાં પણ જોઈ રહ્યા છે એટલે એક રિકવરી થોડી સ્લાઇટ અંશે પાછી આપણે જોઈ રહ્યા છે કે વધતી દેખાઈ રહી છે. 670 કાઉન્ટરમાં અત્યારે ખરીદી, 2187 કાઉન્ટરમાં વેચવાલી. નેક્સ્ટ સવાલ પર આપણે જઈશું અને જે નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે એના પર નજર કરીએ તો જે સવાલ આવી રહ્યો છે એ છે RCFના કાઉન્ટર પર પિયુષ માલવિયા 4,000 કાઉન્ટર્સ 108ના ભાવના. બેંક ઓફ ઇન્ડિયાની ઓલ્ડ પરચેઝ છે 5,000 કાઉન્ટર્સ 108 રૂપિયાની એમની ખરીદી છે. તો બેંક ઓફ ઇન્ડિયાનો શું ભાવ આવી શકે અને RCFમાં 170નો ભાવ આવી શકે કે નહીં? એક વર્ષનો વ્યૂ પવનજી બંને કાઉન્ટર પર શું વ્યૂ બને? જી, તો બેંક ઓફ ઇન્ડિયાથી શરૂઆત કરીએ. અત્યારે 78 રૂપીસ ચાલી રહ્યું છે. એમની પ્રાઇસ 108 રૂપિયા છે બેંક ઓફ ઇન્ડિયા. હાજી, બંનેની પરચેઝ પ્રાઇસ છે 108 રૂપિયા. ઓકે, સો બેંક ઓફ ઇન્ડિયા 108 થી લઈને 78 તો ઓલમોસ્ટ 30%, 27-28% નો ફોલ છે. એ ક્યારે મિસ્ટેક કરવો ના જોઈએ કોઈ પણ ટ્રેડર કે ઇન્વેસ્ટરને. એક 8 થી 10%નો એક ડિસેન્ટ સ્ટોપ લોસ રાખવો જોઈએ. અધરવાઇઝ કી મૂવિંગ એવરેજ, જ્યારે કે આ પર્ટિક્યુલર કેસમાં એક 50 DMA 88 રૂપીસ 89 રૂપીસનું હતું તે વખતે એટલીસ્ટ નો ડાઉટ એક વખત તો એક્ઝિટ થઈ જવા જેવું હતું. હવે તો 78 રૂપીસ ચાલે છે, લોસ વધારે છે અને સાથે અત્યારે જે બેંકોમાં જે સેન્ટિમેન્ટ થોડું કે કોલેટરલ ડેમેજ બીકોઝ ઓફ ધીસ અદાની ચેપ્ટર, કોલેટરલ ડેમેજને કારણે આ બધા બેન્કિંગમાં થોડુંક પ્રેશર જોવા મળ્યું છે. તો મને એમ લાગે છે કે જો હોલ્ડ કરી શકતા હોય તો હોલ્ડ કરવા જોઈએ. આઈ એમ નોટ સેઇંગ ધેટ PSU હજુ પણ એટ્રેક્ટિવ છે, આવતા કેટલાક ક્વાર્ટર્સમાં પણ એટ્રેક્ટિવ રહેશે. હા, એ છે કે હવે એક થોડુંક સમય બદલાઈ ગયો છે, તેમને વધારે ટાઈમ આપવો પડશે. તો મારા હિસાબથી તો એ જો લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોય તેમને હોલ્ડ કરવો જોઈએ. કદાચ એમનું પ્રાઇસ પણ આવશે અને 2-3 વર્ષનો વ્યૂ હોય તો તમને રિટર્ન પણ મળી શકે છે બેંક ઓફ ઇન્ડિયામાં. નેક્સ્ટ જે કાઉન્ટર છે RCF છે. RCF 108માં બાઇંગ છે, અત્યારે 110 રૂપીસ ચાલી રહ્યું છે. 100 DMA આજે જ બ્રીચ કર્યું છે એમ કહી શકાય. તો એક જો હવે જે લેવલ છે કરંટ લેવલ છે 110 રૂપીસનો અને 100 DMA નો એ બ્રીચ થશે તો મને એમ લાગે છે કે થોડુંક ડાઉનફોલ એક્સટેન્ડ થશે અને એવા પર્ટિક્યુલર કેસીસમાં 104 કે 100 રૂપીસ સુધીના લેવલ્સ બની શકે. તો એક સ્ટોપ લોસ રાખો. જો 110 રૂપિયાના નીચે કાઉન્ટર કન્સિસ્ટન્ટલી ટ્રેડ થાય તો તમારા કોસ્ટ જે છે કોસ્ટના આજુબાજુ સ્ટોપ લોસ રાખીને એક વખત એક્ઝિટ થઈ જજો તો કદાચ નીચેના લેવલ્સમાં ફરીથી એક બાઇંગ ઓપોર્ચ્યુનિટી RCFમાં મળશે. ઓકે, તો બેંક ઓફ ઇન્ડિયામાં તમે હોલ્ડ કરી શકો છો. RCFમાં તમારો જે કોસ્ટ ઓફ એક્વિઝિશન છે એટલે કે 108 રૂપિયાની આસપાસનો તમારે સ્ટોપ લોસ રાખવો પડશે. બ્રીચ થાય છે તો એક વખત નીકળી જજો, પછી મે બી કદાચ તમે ફરીથી રી એન્ટ્રી કરી શકો છો RCFમાં. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે યુસુફ સેલ્વાવાલાના. રોહન, લેન્ડમાર્ક કારના IPOમાં એમને કાઉન્ટર લાગ્યા છે 506 રૂપિયાની એમની ઓફકોર્સ પ્રાઇસ હતી. તો હવે કેટલી રાહ જોવી જોઈએ સારા ભાવ માટે પૂછી રહ્યા છે. અત્યારે આપણે જોઈએ તો 611ની આસપાસ કાઉન્ટર ચાલી રહ્યો છે. 655ના એમને 52 વીક્સ હાઈ બનાવેલા છે. પણ લેન્ડમાર્ક કાર્સ લિમિટેડ કયો તમને કાઉન્ટર લાગે ને આ સ્પેસ તમને કેવી લાગે છે? આપણે અર્લિયર ઓન પણ આપણે જોયું હતું કે કાર ટ્રેડ જેવો પણ એક આપણે ઇસ્યુ આવતા જોયો હતો, પણ ઓફકોર્સ આનું લેન્ડમાર્કનું એક થોડું અલગ પ્રોફાઇલ છે, પણ કઈ રીતે તમે જુઓ છો? બિઝનેસ છે, હજી લગી કોઈ પણ કાર ડીલરશીપ ઇન્ડિયામાં લિસ્ટેડ કંપની નથી કરી. કાર ટ્રેડ છે કે બીજી બધી કારની બિઝનેસ છે, દેટ ઇઝ અ વેરી ડિફરન્ટ બિઝનેસ ધેન ધીસ. આમની પાસે હોન્ડા, મર્સિડીઝ, જીપ ને આ બધી જ પેરિફેરલ્સ છે જે આખા ઇન્ડિયામાં બહુ સારા સેગમેન્ટ પર છે. અને આ છે ને આ બહુ સ્ટ્રક્ટ બિઝનેસ છે કે એક વખત બિઝનેસ પર તમે લાગી જાઓ તો આ કારની સેલ થવી બહુ સારા લેવલ પર છે.
અને આ એક બહુ યુનિક બિઝનેસ છે, ફર્સ્ટ ટાઈમ મૂવર્સ એડવાન્ટેજ પણ છે એમની પાસે, અને ગ્રુપને પર્સનલી પણ અમે જાણીએ છીએ કે બહુ ડિસન્ટ ગ્રુપ છે વિચ ઇઝ લુકિંગ ફોરવર્ડ ફોર ગુડ ગ્રોથ પ્રોસ્પેક્ટિવ. સો આઈ બિલીવ કે ઇટ ઇઝ અ વેરી ગુડ કંપની ફોર અ લોંગર પીરિયડ ઓફ ટાઈમ, બિકોઝ આ જસ્ટિફાઈડ બિઝનેસ છે, ને આવો બિઝનેસ હજી લગી માર્કેટમાં કોઈ પણ લિસ્ટેડ એરિયા નથી. સો એક જે છે જે ન્યૂ ટેક બિઝનેસ છે જેમ કે કાર ટ્રેડ છે, અને એક છે જે નોર્મલ ઓટોમોબાઈલ મેન્યુફેક્ચર છે જેમ કે મારુતિ છે કે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા છે. This is the between option of landmark cars where they generally get revenue from selling the car, servicing, insurances, accessories. તો બહુ યુનિક બિઝનેસ છે, અને જેટલું કાર સેલિંગ થઈ શકશે એટલું અમને વધારે બેનિફિટ થતું હોય છે. તો ડિસ્ટ્રીબ્યુટરશિપ ઓફ કાર ઇઝ સમથિંગ વિચ ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ, સો વેરી પોઝિટિવ. You should hold on to this business. તો હોલ્ડ ઓન કરો. ઘણા પોઝિટિવ છે આ કાઉન્ટર પર, અને થોડો તમને પ્રોફિટ તો થઈ જ રહ્યો છે, તો પ્લીઝ હોલ્ડ ઓન ટુ લેન્ડમાર્કના કાઉન્ટર પર. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ લેવો પડશે, પણ એની પહેલાં મારે બ્રેક લેવો પડશે, તો એક બ્રેક લઈને પાછી ફરીશ. જોડાયેલા રહેજો. The biggest budget exclusive. FM's first post-budget interview to a private news network. What does the budget mean for the investor, the consumer, the taxpayer, the economy? FM Nirmala Sitharaman speaks to Network 18 Editor-in-Chief Rahul Joshi. The FM interview, live and exclusive. આપનું સ્વાગત છે. ને માર્કેટ પર નજર કરો. અદાની એન્ટરપ્રાઇઝના અગર જો કાઉન્ટર જોઈએ તો અહીંયા આપણે એક લાસ્ટ આવરમાં 6.5% ખરીદી આવતા જોઈ રહ્યા છે. હજી બી નેગેટિવ ઝોનમાં છે, હજી પણ 14.5%નું દબાણ બનેલું છે, પણ એક ખરીદી આપણે આવતા જોઈ રહ્યા છે. અને સિમિલરલી અદાની પોર્ટમાં બી 1%ની આપણે ખરીદી આવતા જોઈ રહ્યા છે. હજી પણ 2.5%નું દબાણ એમાં બનેલું છે, એટલે એક સ્લાઇટ રિકવરી આપણે જોઈ રહ્યા છે. અને સાથે જ ડીવીઝ લેબ, BPCL, હિન્ડાલ્કો, ટાટા કન્ઝ્યુમર, HDFC લાઈફ, આ બધામાં આપણે ખરીદી આવતા જોઈ રહ્યા છે. લાસ્ટ આવરમાં ONGC, હીરો મોટો, HDFC લાઈફ, આ બધામાં આપણે ખરીદી આવતા જોઈ રહ્યા છે. પણ આગળ વધીએ અને નેક્સ્ટ સવાલ પર આપણે જઈએ. અને નેક્સ્ટ જે સવાલ આવી રહ્યો છે એ આજના જે રિઝલ્ટ આવવાના છે, ધવલ પટેલનો સવાલ છે. પવનજી, એમનો સવાલ છે કે SBI 570ના લીધેલા છે કાઉન્ટર, શું લાગે છે કે હજુ
ડાઉન જશે જો એમને એન્ટ્રી કરવી હોય, એડ કરવા હોય તો શું કોઈ તમે પોઈન્ટ જોઈ રહ્યા છો? ટ્રેન્ડ કેવો લાગે છે? આજે રિઝલ્ટ પણ આવશે એટલે એકચ્યુઅલી એનું બી વેઇટ કરવું પડશે આપણે. જી, સો આજે નંબર છે તો ઓબ્વિયસલી આજે વેઇટ કરવો જોઈએ અને નેક્સ્ટ વીકમાં પોલિસી પણ છે, બટ પોલિસી તો એટલું બધું પ્રાઇસમાં હેલો, અવાજ આવે છે મારો? હા આવે છે, તમે ઓકે સર. સો રિઝલ્ટ છે તો રિઝલ્ટ માટે એટલીસ્ટ વેઇટ કરવો જોઈએ, મંડે એક્શન લઈ શકાય. સાથે સાથે વાત કરું તો જે લેવલ છે તો લેવલ્સ 530 500 એક સારો એવો અટ્રેક્ટિવ બાઇંગ પ્રાઇસ છે લોંગ ટર્મ માટે. તો લોંગ ટર્મ માટે જો કોઈને ઇન્ટરેસ્ટ હોય પર્ટિક્યુલર એસબીઆઈમાં તો 500 ના આજુબાજુ ગ્રેજ્યુઅલી એક્યુમ્યુલેટ કરી શકે છે, પણ એ છે કે લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂ થોડુંક રાખવું જોઈએ, કારણ કે જે બધા પ્રકરણો ઉભા થયા છે લાસ્ટ વીકમાં એના લીધે કંઈ ફંડામેન્ટલ ચેન્જ નથી, ત્યાં થોડુંક પ્રેશર આવ્યું છે સેન્ટિમેન્ટને લીધે. એ નેક્સ્ટ ક્વાર્ટર્સમાં નેક્સ્ટ 2-3 ક્વાર્ટરમાં સારું એવું પરફોર્મ કરે મને એમ લાગે છે. તો ઓબ્વિયસલી 500 ના રેન્જમાં એક સારી એવી બાઇંગ ઓપોર્ચ્યુનિટી રહેશે, પણ એટલીસ્ટ મંડે સુધી વેઇટ કરવો જોઈએ, આફ્ટર રિઝલ્ટ પછી એક્શન લેવો જોઈએ. તો મંડે સુધી તમે એક રાહ જુઓ, આજે નંબર્સ પણ આવશે એટલે ક્લેરિટી આવશે અને નેક્સ્ટ વીકમાં આપણે આરબીઆઈ પોલિસી પણ જોઈશું, પણ 500ની રેન્જમાં તમે એક એન્ટ્રી પોઈન્ટ લઈ શકો છો, પણ લોંગર ટર્મ માટે તમારે બન્યા રહેવું પડશે એસબીઆઈના કાઉન્ટરમાં. પણ એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે, તો પવનજી આપના કોઈ ડિસ્ક્લોઝર્સ? જી મેડમ, તો જેટલા પણ સ્ટોક્સ ડિસ્કસ કર્યા એમાં કોઈ પણ સ્ટોક્સમાં મારું પર્સનલ એક્સપોઝર તો નથી, પણ ક્લાયન્ટ છે, અમારા સબસ્ક્રાઇબર્સ છે, ક્લાયન્ટ છે, એમના બની શકે, કારણ કે એમની જોડે અમે ડિસ્કસ કરતા હોઈએ છીએ અને રેકમેન્ડ પણ કરતા હોઈએ છીએ. એમના પોર્ટફોલિયોમાં એ પૂરેપૂરી પોસિબિલિટી છે, અને કોઈ જે પણ આપણા વ્યુઅર્સ છે એમને ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો એમના પર્સનલ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના સલાહ લીધા પછી જ કામ કરે, એવું મારું રિક્વેસ્ટ રહેશે. થેન્ક યુ મેડમ. એબ્સોલ્યુટલી. રોહન, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ? મારા જે વાત કરી એમાં પર્સનલ હોલ્ડિંગ અને પર્સનલ રેકમેન્ડેશન હોઈ શકે છે. તમારા પર્સનલ ફિનાન્શિયલ એડવાઇઝર સાથે વાત કરીને ડિસિઝન લેવું એ રાઈટ હોય છે. જી, રોહન અને પવનજી, આપનો ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ અને આપના વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને બી આપશો રજા, પણ જોડાયેલા રહેજો CNBC બજાર સાથે, કારણ કે નેક્સ્ટ અપડેટ લઈને આવશે. ચાલની જોડાયેલા રહેજો.